બ્રેક બાદ આપનું સ્વાગત છે ફિટ એન્ડ ફાઇન કાર્યક્રમના હેલ્થ સેગમેન્ટમાં. દર્શક મિત્રો, અત્યારે આપણી સાથે ઉપસ્થિત છે આયુર્વેદના નિષ્ણાત ડોક્ટર રાજલ શુક્લ, અને તેમની સાથે આજે આપણે ચર્ચા કરવાના છીએ કર્ણનાદ એટલે કે ટિનિટસ, જેને આપણે કહીએ છીએ. આ સમસ્યામાં ખાસ કરીને કાનમાં વિવિધ પ્રકારના અવાજો સંભળાતા હોય છે, તો આ સમસ્યાનું નિવારણ કેવી રીતે થઈ શકે તેની ચર્ચા કરીએ રાજલબેન પાસેથી. રાજલબેન, વેલકમ ટુ ફિટ એન્ડ ફાઇન. નમસ્કાર દર્શક મિત્રો, આપનું સ્વાગત છે. જી રાજાબેન, સૌથી પહેલાં તો આપને એ પૂછવા માંગીશ કે કર્ણનાદની જે સમસ્યા છે તેમાં ખાસ કરીને કાનમાં તમરા બોલવા અથવા તો પછી વિવિધ પ્રકારના અવાજના ભ્રમ થતા હોય છે, તો આ સમસ્યાના કારણો, તેની અસરો અને તેના લીધે ઉત્પન્ન થતી બીજી સમસ્યાઓ કઈ હોઈ શકે? હા, ટિનિટસ જેને કહેવામાં આવે છે, આપણે સાદી ભાષામાં કહીએ અને દર્દી જો આવે તો દર્દી એવી ફરિયાદ લઈને આવે કે મારા કાનમાં તમરા બોલે છે, અથવા એવી ફરિયાદ લે કે કાનમાં સિસોટી વાગે છે, જેને ટિનિટસ કહેવામાં આવે છે. અને તેને લેટિન એનો જો મતલબ કરો લેટિન લેંગ્વેજની અંદર, કારણ કે ટિનિટસ એ લેટિન વર્ડમાંથી લેવામાં આવેલો શબ્દ છે, અને જો એનો મતલબ કરીએ તો રિંગિંગ, ઇંગ્લિશમાં એનો મતલબ થાય રિંગિંગ, એટલે કે બેલ જાણે વાગતો હોય એવું સંભળાવું. બહાર અવાજ ના હોય તેમ છતાં વ્યક્તિને પોતાના કાનમાંથી જ, પોતાની અંદરથી જાણે સિસોટી વાગતી હોય એવો કાનમાં અવાજ આવે, એ જે લક્ષણ છે એને જ ટિનિટસ કહેવામાં આવે છે. જુઓ, હું રોગ નથી બોલી, લક્ષણ બોલી. આ એક લક્ષણ છે, ઘણા બધા રોગો ઇન્ડિકેટ કરે છે. આ જે લક્ષણ છે કાનમાં જે કર્ણનાદ, જેને આયુર્વેદમાં કહી શકાય કે કાનમાં અવાજ આવવો અથવા તો કાનમાં સિસોટી વાગવી, ઘણી વ્યક્તિઓને તમરા બોલવા, ઘણી વ્યક્તિઓ એવી ફરિયાદ લઈને આવે કે જાણે મચ્છર આજુબાજુ ફરતો હોય એવું લાગે, પણ ખરેખર મચ્છર હોય નહીં પણ મચ્છરનો અવાજ વાગતો હોય ને અંદર ગૂંજતું હોય એવું લાગે. આ બધો જ કર્ણનાદની જે લક્ષણ છે એ કહેવાય. અને આ જે લક્ષણ છે એ ઘણા બધા રોગ અભિપ્રેત કરે, જેમ કે બાધીર્યપણું, એટલે કે કાનમાં બધિરતા, એટલે કાનને નસ સુકાવાથી થતી જે બાધીર્ય છે એટલે કે બહેરાપણું છે એ ઇન્ડિકેટ કરે છે. પછી ઘણા મગજના જે રોગો છે, મગજને થતું ઈજાના કારણે, ઘણીવાર સ્કલને થતું જે નુકસાન થયું હોય એના કારણે, માથાની ખોપરીને ઈજાના કારણે ફ્રેક્ચર થયું હોય ખોપરીમાં, ત્યારે પણ કાનમાં અવાજ આવતો સંભળાય છે. આ સિવાય ખૂબ જ લાંબા સમયની બીમારી હોય અને અશક્તિ ખૂબ આવી ગઈ હોય ત્યારે એવું થાય છે. મેનોરેજિયાવાળી જે લેડી છે અથવા તો મેનોપોઝલ એજમાં જેને મેનોરેજિયા જોવા મળે છે, આપણે મેનોરેજિયાનો સબ્જેક્ટની આગળ વાત કરી જ ગયા છીએ, એટલે મેનોરેજિયા એટલે રક્તપ્રદર, લોહીનો વધારે પડતો શ્રાવ માસિક સમય દરમિયાન થવો, એ આપણે અભિપ્રેત કરે મેનોરેજિયા શબ્દ. અને મેનોરેજિયામાં ઘણા બધા જ એ ઘણું બધું લોહી એક સાથે જ્યારે વહી ગયું હોય ત્યારે એનેમિક કન્ડિશનને કારણે પણ, અને શરીરમાં ફ્લુઇડ પણ ઘણીવાર ઓછું થઈ ગયું હોય ત્યારે પણ કાનમાં અવાજ આવતો હોય એવું જોવા મળે. આ સિવાય નાડીતંત્રના કેટલાક રોગો, અને એમાં પણ મલ્ટિપલ સ્ક્લેરોસિસ કહેવામાં આવે છે એવા જે રોગ છે, એ કાનમાં ઇન્ફેક્શન થવું અને કાનમાં પરું થવું, કાનના પડદાની અંદર જે કાણું પડવું અથવા તો પરું થવું, એવા સમયે પણ કાનના આવી રીતે કર્ણનાદ સંભળાતો હોય છે. આ સિવાય આપણે રસ્તામાં ઘણી વખત અનુભવે છે, રસ્તામાં જતા હોય ને બાજુમાં ખ્યાલ ના હોય અને અચાનક જ મોટો ફટાકડાનો અવાજ સંભળાય, અને ત્યારે બે મિનિટ માટે કાનમાંથી એકદમ જ કર્ણનાદ અથવા તો એક સિસોટી વાગી અને બંધ થઈ જાય એવું ઘણી બધી વ્યક્તિઓ અનુભવતી હોય છે. આ જે પરિસ્થિતિ છે, બહારના મોટા અવાજના કારણે શરીરે આપેલી પ્રતિક્રિયાના રૂપમાં થોડીક વાર માટે એ કર્ણનાદ થાય છે. અને એ મેં કીધું એમ, આ લક્ષણ છે, રોગ નથી, પરંતુ
હા, એ રોગનું સ્વરૂપ ચોક્કસ ધારણ કરે છે ત્યારે જ્યારે એ કર્ણનાદ લાંબા સમય સુધી રહે, દવાઓ કરવા છતાં રોગનું નિદાન ના થાય. આ તો એક લક્ષણ છે, એટલે એની પાછળ રહેલો રોગ તો છે જ. એ રોગનું નિદાન ના થાય એટલે કર્ણનાદ એ લક્ષણ તરીકે લાંબા સમય રહે, અને એ લક્ષણ તરીકે જ્યારે લાંબા સમય રહે ત્યારે ડિપ્રેશન, એ વ્યક્તિને માનસિક વ્યાધિ જે થાય એ ડિપ્રેશન થાય. પછી અનિદ્રા, એટલે કે ઊંઘ ના આવે. ઊંઘમાં પણ એવું જ લાગે કે જાણે કાનમાં અવાજ આવ્યા જ કરે છે. એની દર્દીની ફરિયાદ એવી જ હોય કે ઊંઘું ને તો પણ એમ જ થાય કે કાનમાં અવાજ જ આવે છે, કાનમાં જાણે સિસુટી જ વાગે છે, કાનમાં જાણે જાણે મચ્છર જ વાક કરે છે, અવાજ કરે છે, કાનમાં તમરું જ બોલ્યા કરે છે. આવી જે દર્દીની ફરિયાદ જે છે એ દર્દી અનુભવતા હોય છે, અને એને લીધે અનિદ્રા થતી હોય છે, એટલે ઊંઘ નથી આવતી હોતી. અનિદ્રા ડિપ્રેશન પણ એના જ કારણે થાય છે, કારણ કે વ્યક્તિ બહારના અવાજને સાંભળવાનો પ્રયત્ન કરે પરંતુ એ એકાગ્રતા નથી જાળવી શકતી, કારણ કે અંદર કાનની અંદર સતત અવાજની અનુભૂતિ થતી હોય છે, એટલે ડિપ્રેશન એને લીધે આવતું હોય છે. અને ઘણીવાર એવું પણ મનોચિકિત્સક પાસે આવા સબ્જેક્ટ ઘણીવાર આવે છે, ઘણીવાર એવું બને કે કાનમાં અવાજના કારણે ડિપ્રેશન આવ્યું હોય, ડિપ્રેશનની ટ્રીટમેન્ટ પણ થતી હોય, બધું જ સારું હોય, તેમ છતાં વ્યક્તિ કાનના અવાજથી એટલી એકસ્ટમ થઈ ગઈ હોય, યુઝ ટુ થઈ ગઈ હોય કે એને કાનમાં અવાજ ન આવતો હોવા છતાં પણ એની ફરિયાદ એવી સતત રહ્યા કરે કે મારા કાનમાં અવાજ આવે છે. એટલે આ ભ્રમણા જે કહેવાય, ભ્રમ કહેવાય, એવું પણ ઘણીવાર થતું હોય છે. ઘણા મનોચિકિત્સક પાસે આવા રોગો પણ આવતા હોય છે, અને એમાં વ્યક્તિની સાથે વાત કરવી, એને થેરપી આપવી, અને એ જે છે એ મનોચિકિત્સકનો વિષય છે, એ વધારે અગત્યની બનતી હોય છે. રાજલબેન, આજની જે ડેલી લાઈફ છે એ ખૂબ જ હેક્ટિક થઈ ગઈ છે. આવી ડેલી લાઈફમાં અને આવા વ્યસ્ત શેડ્યુલમાં જો આવી આ પ્રકારની સમસ્યાઓ થાય, કાનમાં સતત અવાજ સંભળાયા કરે, તો આવા પેશન્ટની મનોવ્યથા શું હોય છે અને તેને ના થાય તે માટે શું કરી શકાય? કર્ણનાદ હોય ત્યારે વધારે, કર્ણનાદ વધારે લાંબો સમય ના રહે એના માટે તો આપણે ચિકિત્સક પાસે જઈએ જ છીએ, કારણ કે આ એક લક્ષણ છે મેં પહેલાં કીધું એમ, એટલે રોગને શોધવા માટે તો આપણે જતા જ હોઈએ છીએ. પરંતુ એ જ્યારે રોગ જેવું લાગે કે હવે એનાથી બીજી તકલીફો થાય છે, ચક્કર આવે છે કે એવું પણ થાય છે, તો એવા સમયે એક માથું પાણીથી પલાળવું નહીં, એક ઠંડા માથાથી ઠંડા પાણીથી સ્નાન ન કરવું, અથવા તો માથાબોળ સ્નાન ન કરવું જ્યારે કર્ણનાદ હોય ત્યારે. બીજું એક ધ્યાનમાં રાખવું કે સીધો પવન કાનને ન લાગે, એક સતત ધ્યાન રાખવું. ત્રીજું ધ્યાન રાખવું કે આવા સમયે ભાગા દોડીમાં અથવા તો કાનના નાદને બંધ કરવા માટે થઈને લોકો લસણવાળું તેલ, અજમાવાળું તેલ ગરમ ગરમ ઉકાળી અને એના કાનમાં ટીપા નાખતા જોવા મળે છે. વિચારો, કાનમાં ધારો કે ઇન્ફેક્શન છે, પસ છે, પસ એટલે શ્વેત કણો જે મરી ગયા છે એ, બીજું એની સાથે ફ્લુઇડ ભળ્યું છે એ, અને પસ એક એવું કે જે શરીર માટે યોગ્ય નથી અને શરીરે કાઢી નાખવાનું છે, એવું કાનની અંદર એકઠું થયેલું પસ છે એ કાનની અંદરનું દબાણ વધારે રાખે છે. અને એવા સમયે કર્ણનાદ થતો હોય અને ઉપરથી લસણવાળા કાનમાં ટીપા પાડવામાં આવે, પાણી, તેલ, લસણની ગરમી બધું જ ભેગું થાય અને પછી રોગ વધી જાય. એટલે ગભરાઈને કે બંધ કર્ણનો નાદ બંધ કરવા માટે થઈ અને આવા કોઈ તાત્કાલિક નુસખા ન કરવા, એના માટે ચિકિત્સકની સલાહ ચોક્કસ લેવી અને એને એ રોગ જે છે એનું મૂળ પહેલાં શોધવું, એ રોગને દૂર કરવાથી, એના દ્વારા થતા જે રોગને દૂર કરવાથી કર્ણનાદ આપોઆપ બંધ થઈ જશે, આ બાબતને ખાસ ધ્યાન રાખવી. જી રાજાબેન, હવે એ જણાવો કે આયુર્વેદમાં ખાસ કરીને કયા પ્રકારના ઔષધો અથવા તો કયા પ્રકારની ટ્રીટમેન્ટ બતાવવામાં આવે છે? હા, ખાસ કરીને આયુર્વેદમાં કર્ણનાદથી ઓળખવામાં આવે છે અને એમાં પણ વાયુ દોષને ની વિકૃતિને અને એને જવાબદાર ગણી છે આયુર્વેદમાં.
અને એમાં ખાસ કરીને આંકડાના અને ધતુરાના પાનનો કાનની પાછળ શેક કરવાનો કીધો છે. એટલે એમાં એવી રીતે કીધું છે કે એ જે આંકડાના પાન હોય એને આપણે વરાળથી બાફી નાખવા અને એને પછી રૂ અથવા તો કપડાં પર લઈ અને કાનની પાછળ અને કાનની આજુબાજુના ભાગની અંદર એનો શેક કરવો. આ સિવાય આયુર્વેદમાં સારીવાદી વટીનો ઉપયોગ કયો છે એ ચિકિત્સકની સલાહથી લેવો જોઈએ. ભદ્ર દારવાદી ક્વાથ કરીને ચરક સંહિતા ચરકાચાર્ય એ કીધું છે કે જ્યારે કર્ણનાદ થાય એમાં વાયુનું ઇન્વોલ્વમેન્ટ હોય છે અને એ વાયુને દૂર કરવા માટે અભ્યંતર એટલે કે અંદર ભદ્ર દારવાદી ક્વાથ લેવો જોઈએ. દેવ દારવાદી ક્વાથનું પણ લેવાનું કહેવામાં આવ્યું છે. રક્ત જ્યારે જતું રહ્યું હોય અને એનેમિક કન્ડિશન હોય એવા સમયે આયનની એનિમિયાની પૂર્તિ કરે એટલે કે આયન વધારે અને રક્તની પૂર્તિ થાય એવી દવાઓ ચિકિત્સકની સલાહથી લેવી જોઈએ. જી રાજલબેન, એકદમ ખરી વાત છે આપની. દર્શક મિત્રો, આપના ઘણા બધા પ્રશ્નો આવ્યા હતા જેમાં ખાસ કરીને આ સવાલને બહુ જ પૂછવામાં આવ્યો હતો કે જે ટીનિટસ કહેવાય છે અથવા તો કર્ણનાદ કહેવાય છે તે કેવી રીતે થાય છે, તેની શું અસરો હોય છે. આ બધી જ સમસ્યાઓનું નિવારણ આજે રાજલબેને આપ્યું અને સાથે સાથે કાનમાં તમરા બોલવા અથવા તો ભણકારા થવા આ બધી વસ્તુઓમાં આયુર્વેદ કઈ રીતે ઇલાજ કરે છે તે બધી માહિતી પણ આપણને આપી જે આપને ચોક્કસથી હેલ્પફુલ થશે. રાજલબેન, થેન્ક યુ સો મચ આજે આપ અમારા એપિસોડમાં આવ્યા અને કર્ણનાદની સમસ્યાઓને કેવી રીતે નિવારી શકાય તે વિશેની માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. દર્શક મિત્રો, ખૂબ ખૂબ આભાર.